Hello and welcome to the Know Your Market series for the 1st of August 2026. પહેલી ઓગસ્ટ 2026ના નો યોર માર્કેટ સિરીઝમાં આપનું સ્વાગત છે. લાસ્ટ વીક આપણે જેમ વાત કરેલી હતી માર્કેટમાં વોલેટિલિટી જોવા મળશે અને લાસ્ટ વીક આપણને બહુ જ સારી વોલેટિલિટી ઇનિશિયલી ડાઉન સાઇડ અને પછી અપસાઇડની મુવમેન્ટ સારી એવી જોવા મળી હતી. નો યોર માર્કેટ સિરીઝથી તમને બેનિફિટ મળે છે કે બેસિકલી તમને એટલીસ્ટ નેક્સ્ટ વીકમાં શું ધ્યાનમાં રાખવા જેવું છે અને માર્કેટ્સની પ્રોબેબલ દિશા પણ તમે થોડું જાણી શકો છો. સો તમે કન્ટિન્યુઅસ જોયા કરશો તો માર્કેટની નોલેજ આપણે જે બેઝ આપણો જે છે કે તમારા માર્કેટને તમે જાણો દેટ ઇઝ નો યોર માર્કેટનું તમને ક્લિયરિટી નેક્સ્ટ વીક માટે બહુ જ સારી મળી જશે. લાસ્ટ વીકની જો વાત કરીએ તો મેગ્નિફિશન્ટ 7 જે સ્ટોક્સ છે એમાંથી 4ના રિઝલ્ટ્સ હતા જે આપણે લાસ્ટ વીકમાં સિરીઝના એપિસોડમાં પણ વાત કરી હતી. પ્લસ ફેડની મીટિંગ પણ હતી. ઇન્ટરેસ્ટ રેટ ડેફિનેટલી સ્ટેબલ જ રહેવાનો હતો અને સ્ટેબલ રહ્યો છે. સો ફેડની મિટિંગમાં બેસિક એક જ પોઈન્ટ સામે આવી રહ્યો છે. કેવિન વોશ જે નવા ફેડના ચેરમેન છે એમનું લાસ્ટ મીટિંગથી એક સેમ જ ટોન છે દેટ ઇઝ હોકિશ ટોન. અને જે ડોટ પ્લોટ્સની સિસ્ટમ એમણે જે બંધ કરી નાખી છે એના કારણે પોસિબલ એવું થઈ ગયું છે કે ફ્યુચર રેટ પ્રિડિક્શન કરવું થોડું ડિફિકલ્ટ થઈ ગયું છે માર્કેટ માટે અને એમને એ જરૂર નથી લાગતું કે ભાઈ જનરલ માર્કેટ પાર્ટિસિપન્ટ્સને ફ્યુચર રેટ્સના શું ડિસિઝન હોય એ જાણવા જેવું હોવું જોઈએ. સો બેસિક ઇશ્યુ એ જ છે કે બેસિક તમને ફ્યુચર રેટ્સ જે પોસિબલ રાઇઝ ઓર ફોલનું જે પણ હશે એ જાણવા નહીં મળે. એના કારણે પોસિબલ છે કે ક્યારેક જે ફેડની મિટિંગ હશે ત્યારે જ આપણને એક સરપ્રાઇઝ મૂવ પણ જોવા મળી શકે. કરંટ મિટિંગમાં એમનું એક જ સ્ટેટમેન્ટ છે કે જો ઇન્ફ્લેશન આ રીતે ઉપરની સાઈડમાં રહેશે તો મે બી એ રેટ વધારી પણ શકે છે. સો ફેડમાં આ જ રીતે આગળ ચાલશે અને પ્લસ એક લેટેસ્ટ ન્યૂઝ એવા પણ આવ્યા છે કે જે બેસિક અરાઉન્ડ 8 ફેડની મિટિંગ હોય છે એક વર્ષમાં એની પર પણ હવે કેવિન વોશ વિચારે છે કે ભાઈ 8ના બદલે આપણે ખાલી 6 જ મિટિંગ કરીએ. 8 મિટિંગ કરવાની એમને જરૂર નથી લાગતી. સો કંઈક ને કંઈક નવું સરપ્રાઇઝ મળે છે નવા ફેડ ચેરમેનથી અને આઈ થિંક માર્કેટે સ્લોલી અને સ્ટેડીલી એને એડપ્ટમાં કરતા રહેવું પડશે. લાસ્ટ વીક આપણને મેગ્નિફિશન્ટ 7 સ્ટોક્સમાંથી 4 સ્ટોક્સના રિઝલ્ટ્સ જોવા મળ્યા છે. એમાં મેટા, માઇક્રોસોફ્ટ, એપલ અને એમેઝોન આ ચારેયના રિઝલ્ટ્સ આવ્યા છે. જેમાં માઇક્રોસોફ્ટમાં આપણને અપસાઇડ મુવમેન્ટ જોવા મળી. રિઝલ્ટ્સ બહુ સારા આવ્યા છે. એનું ક્લાઉડ બિઝનેસ બહુ જ સારું કરી રહ્યું હતું એના કારણે એક સારી એવી અપમૂવ જોવા મળી છે. જ્યારે એની સામે મેટા એઆઈના એક્સપેન્ડિચર્સના કારણે અને ફ્યુચર ગાઈડન્સ બરાબર આપી નથી શક્યું જેના કારણે આપણને મેટાના સ્ટોક્સમાં ફોલ જોવા મળ્યો. માઇક્રોસોફ્ટ અપ્રોક્સિમેટલી 22% વધ્યો છે લાસ્ટ વીકમાં. એમેઝોન 17%. આ બે સ્ટોક્સમાં પોઝિટિવ રિઝલ્ટ્સ જોવા મળ્યા છે અને બીજા બે સ્ટોક જે છે જેમાં મેટા અને એપલ આ બંનેમાં આપણને નેગેટિવ ઇમ્પેક્ટ જોવા મળે છે રિઝલ્ટ્સ પછી. મેટા આપણને 6% અને એપલ આપણને 7%નો ફોલ જોવા મળ્યો છે. લાસ્ટ વીક નો યોર સિરીઝમાં આપણે ખાસ કીધેલું હતું કે યુએસના ટ્રેઝરી બોન્ડ yields છે એ ઇમ્પોર્ટન્ટ છે. એ એવા લેવલ્સ ઉપર હતા કે જ્યાંથી આપણને પોસિબલ છે કે અપસાઇડની મુવમેન્ટ જોવા મળે જે માર્કેટ્સ માટે ઓવરઓલ થોડું નેગેટિવ થઈ શકે એમ છે. તો લાસ્ટ વીક આપણને 10 યર બોન્ડ yields છે જે થોડા શોર્ટ ટર્મ કહેવાય, શોર્ટ ટુ મીડિયમ ટર્મ, એમાં આપણને નવો હાઈ જોવા મળ્યો જે છેલ્લા 1.5 વર્ષનો નવો હાઈ બન્યો. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જે લોંગ ટર્મ બોન્ડ yield છે 30 યર યુએસ 30 યર બોન્ડ yield એ એક નવા લેવલ ઉપર આવ્યો છે જે છેલ્લા 19 વર્ષનો હાઈ બનાવ્યો છે જે એક મેજર બ્રેકઆઉટ થઈ રહ્યું છે. ઉપરમાં પોસિબલ લાગે છે કે આ yield અરાઉન્ડ 550થી 585 સુધીના ટાર્ગેટ્સ પણ જોવા મળી શકે એમ છે. બટ એની અપસાઇડ એટલે કે જેટલું જો પણ અપસાઇડ થઈ આ બોન્ડ yieldsમાં 30 યરની અંદર તો ડેફિનેટલી માર્કેટ્સ માટે એક નેગેટિવ ઇમ્પેક્ટ પડશે. સો ઇન્વેસ્ટર્સે ખાસ ધ્યાન રાખવું પડશે કે આની અંદર જો તેજી થશે તો
પોસિબલ છે સ્ટોક્સમાં પોઝિટિવ મુવમેન્ટ બહુ લાંબી જોવા નહીં મળી શકે. જીઓપોલિટિકલ ટેન્શન છે એ પ્રમાણે ક્રૂડની મુવમેન્ટ પણ બહુ મોટી જોવા મળે છે. લાસ્ટ વીકેન્ડમાં ક્રૂડ ટોપ ભાવ પર બંધ રહેલો અરાઉન્ડ 92 ટુ 93 રેન્જમાં, અને આપણે ત્યારે ઇન્ફોર્મ કરેલું કે 94ની વેલ્યુ બહુ જ ક્રુશિયલ છે. એની ઉપર જશે તો આઈ થિંક ઇટ વુડ બી રિયલી ડિફિકલ્ટ ફોર ધી પ્રાઇઝીસ ટુ ગો ડાઉન સાઇડ, અને તેજી મોટી થશે તો ડેફિનેટલી ઇન્ફ્લેશનને પણ ઇફેક્ટ પડશે. બટ રવિવારે જે સ્ટેટમેન્ટ્સ આવેલા હતા કે યુએસ મે બી સ્લોઈંગ ડાઉન ઈરાન ઉપર એટેક, તો એના કારણે આપણને એક ગેપ ડાઉન મોટો જોવા મળ્યો હતો. બટ એ ગેપ ડાઉન ઓપનિંગ સાથેનો જે હતો એ લો ઓફ ધ વીક હતો, અને ત્યાંથી પછી ફરી પાછું ક્રૂડ રિકવર થયું છે. બટ સ્ટીલ ક્લોઝિંગ પ્રમાણે જે છે એ પ્રમાણે એવું લાગે છે કે જ્યાં સુધી 94ની ઉપર ક્રૂડ નથી જતો ત્યાં સુધી આપણને એમાં બહુ મોટી તેજી જોવા નહીં મળે. ઇન્ટરનેશનલ માર્કેટ્સમાં હાઇલાઇટ કોસ્પીની જે આ આખું વર્ષ કોસ્પીના ન્યૂઝના હેડલાઇન્સથી જ માર્કેટ મૂવમેન્ટ થઈ છે. ઓવરઓલ યર ટિલ ડેટમાં હાઈએસ્ટ હતું 100% પ્લસમાં, અને ત્યાંથી ફોલ થયું 50% સુધી ફોલ થઈ ગયું આખું. અને ગયા વીકેન્ડની અંદર એક સાથે આપણને 18%નો રાઇઝ ઇન્ડેક્સમાં જોવા મળ્યો હતો. ઉપરના ભાવથી જે પ્રોફિટ બુકિંગ થયું, અને એમાં ઘણા ઇન્વેસ્ટર્સ કોરિયાની અંદર ટ્રેપ પણ થયા છે. ખાસ કરીને જે લીવરેજ પ્રોડક્ટ્સમાં જે લોકોએ બાય કરેલું હતું એ લોકોનું બહુ મોટા લેવલનું બાય બ્લોઆઉટ થયું છે. સો જે પેનિક થયેલું નીચેના લેવલ ઉપર, દેટ વોઝ બિકોઝ ઓફ કે ભાઈ પબ્લિકની હ્યુજ પોઝિશન હતી, ખાસ કરીને લીવરેજ અને માર્જિન ટ્રેડિંગ ફંડિંગમાં જે અકાઉન્ટ્સમાં ઊભા હતા એના પર. સો એના કારણે આપણને એક મોટો ફોલ પણ સ્ટાર્ટિંગમાં જોવા મળ્યો, અને પછી લોઅર લેવલથી ફ્રેશ બાઇંગ આવ્યું, જેમાં 18% સુધીનો રાઇઝ જોવા મળ્યો હતો એક જ દિવસમાં કોસ્પીના ઇન્ડેક્સ ઉપર. આઈ થિંક કોસ્પી હજી પણ લાઇમલાઇટમાં રહેશે, અને મે બી આવતા એકાદ મહિનામાં આ ઇન્ડેક્સ થોડો કૂલ ડાઉન થશે, અને પછી આપણને આગળની મૂવમેન્ટ જોવા મળશે. બિકોઝ ઓફ કોસ્પી નાસ્ડેકમાં પણ સેમ મૂવમેન્ટ આપણને નિયરલી જોવા મળી એઆઈ સ્ટોક્સમાં. ખાસ કરીને જે એઆઈ રિલેટેડ સ્ટોક્સનો ઇન્ડેક્સ છે SOXX, ETF છે એઆઈ સ્ટોક્સનો, તો એની અંદર પણ આપણને સ્ટાર્ટ ઓફ ધ વીકની અંદર ફોલ મોટો જોવા મળ્યો હતો, અને છેલ્લે જ્યારે વીકેન્ડ ક્લોઝ થયો ત્યારે 5% નેગેટિવ રહ્યો, પણ નીચેના ભાવથી અરાઉન્ડ 20-25% રાઇઝ જોવા મળી ગયો આપણને એ ETFની અંદર પણ. એઆઈ સ્ટોક્સની અંદર અત્યારે ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટથી મોટા લેવલના ઇન્વેસ્ટમેન્ટથી થોડું દૂર રહેવું જોઈએ. પાર્શિયલ ઇન્વેસ્ટમેન્ટ ડેફિનેટલી થોડા કરતા રહેવું જોઈએ, કારણ કે ઓવરઓલ હજી પણ સ્ટોક્સ ફંડામેન્ટલી બહુ સ્ટ્રોંગ છે. જે અર્નિંગ્સ રિપોર્ટ્સ આવી રહ્યા છે એ પણ બહુ જ સારા છે બધી કંપનીઓના, સિવાય કે એક બે કંપની જે અર્નિંગ્સમાં થોડુંક મિસ આઉટ કરે છે, અને એ પણ જે મિસ આઉટ કરે છે બિકોઝ ઓફ એઆઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ખર્ચાના કારણે, જે પોસિબલ છે કે આવતા 1 થી 2 વર્ષની અંદર રિટર્ન આપવાના ચાલુ કરી દેશે. સો જે સ્ટાન્ડર્ડ કંપનીઓ છે એની અંદર ડેફિનેટલી લોઅર ભાવ ઉપર આપણે ફ્રેશ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ડેફિનેટલી બાય કરી શકીએ છીએ. લાસ્ટ વીક આપણે નોયો માર્કેટ્સમાં આપણને ચાર્ટ્સનું એડિશન્સ કરેલું હતું, અને આપણે જેટલા પણ મોટા ઇમ્પોર્ટન્ટ ઇન્ડાઇસીસના ચાર્ટ્સ છે એ એડ ઓન કર્યા હતા. તમે જે લેવલ્સ જોયેલા એમાં ખાસ કરીને આપણે જો આજે વાત કરીએ તો નેસ્ડેકનું જો તમારું ધ્યાન જાય તો આપણે જે નીચેના લેવલનું જે સપોર્ટ લેવલ આપેલો હતો 27,000ની આજુબાજુ, જ્યાં 50% રિટ્રેસમેન્ટ હતું આખા રાઇઝનું, તો નેસ્ડેકે નિયરલી એક્ઝેક્ટ 27,000 નજીકથી રિટર્ન બેક થયું, અને આપણને ઉપરમાં 28,300નું એ લેવલ જોવા મળ્યું. સો સપોર્ટ લેવલ્સ ઓન ધ લોઅર સાઇડ જે માર્કેટ તેજીમાં હોય ત્યાં બહુ જ સારા કામ કરે છે, એટલે ઇન્વેસ્ટર્સે ખાસ ધ્યાન રાખવું કે ત્યાં આગળ થોડું જો એડ ઓન કરવું હોય, રિસ્ક લેવું હોય, તો તે બહુ ઇમ્પોર્ટન્ટ લેવલ હોય જ્યાંથી આપણને બાઉન્સ બેક મળી શકે. સેમ વે જ્યાં રેઝિસ્ટન્સ લેવલ હોય ત્યાં આગળ તમારે થોડું પ્રોફિટ બુકિંગ પણ કરાય, કે જે એક સપ્લાય ઝોન્સ હોય છે. નેસ્ડેકમાં હવે સપ્લાય ઝોન 29,500થી 29,700નો છે. કોઈ પણ નવી તેજી જેથી કરીને આપણે જો જોઈએ તો 31,000ની ઉપરનો જો નેસ્ડેક જોવો હોય તો નેસ્ડેક એ 29,500થી 700નું લેવલ જે બહુ સ્ટ્રોંગ સપ્લાય ઝોન છે એ વિથ વોલ્યુમ બ્રેકઆઉટ કરશે તો આપણને એક નવી રેલી નેસ્ડેકમાં જોવા મળશે. ત્યાં સુધી અત્યારે આપણને આવતા 15 દિવસની જો રેન્જ પકડીએ તો નીચેમાં આપણને 27,000 અને ઉપરમાં 29,500થી 600ની રેન્જની વચ્ચે નેસ્ડેક જોવા મળશે.
S&P 500માં ખાસ રેન્જની મૂવમેન્ટ નથી કમ્પેરેટિવલી જે નાસ્ડેકમાં આવી બિકોઝ ઓફ એઆઈ સ્ટોક્સ, પણ S&P 500ના લેવલ્સ સેમ છે જે લાસ્ટ વીકના રાખેલા હતા. જો ડાઉ ઇન્ડેક્સની વાત કરીએ તો એમાં જે નાસ્ડેકમાં ખાસી નીચેની રેન્જ હતી એની સામે ડાઉમાં બહુ ઉપરની રેન્જ હતી. અરાઉન્ડ 51,500ની રેન્જમાં હતો ડાઉનો સપોર્ટ. લાસ્ટ વીક જે ફોલ આવ્યું ઓપનિંગમાં એમાં આપણને ડાઉ એક્ઝેક્ટ એ એરિયામાં આવ્યો અને ત્યાંથી ફરી પાછો ઉપરની સાઈડમાં મૂવમેન્ટ જોવા મળી છે. સો જ્યાં સુધી 51,200ની નીચે ડાઉ જોન્સ ક્લોઝ નથી આપતો ત્યાં સુધી કોઈ મેજર સપ્લાય આવશે નહીં અને મે બી પોસિબલ છે સ્લો એન્ડ સ્ટેડી અહીંયાથી જો રાઇઝ મળશે તો આપણને 54,000થી 54,100ની રેન્જમાં ડાઉ જોન્સ જોવા મળશે ઇન ફ્યુચર 15 to 20 ટ્રેડિંગ સેશન્સ. અત્યારે ડાઉ માટે આપણે એક જ લેવલ છે 51,200, જે કે એની નીચેનો ક્લોઝ મળશે તો મોટી સપ્લાય માર્કેટમાં જોવા મળશે અને કોઈ કારણ આવે એનાથી જ એ થઈ શકે એમ છે. લાસ્ટ ટાઈમ જે વાત કરેલી એમ 30 યર યીલ્ડ છે જેણે બ્રેકઆઉટ આપ્યું હતું એ અત્યારે 5.26 ક્લોઝ આપ્યું છે, તો એક ડિસિસિવ બ્રેકઆઉટ છે. હવે જો નીચેમાં 5ની નીચે જાય તો જ આ એક મૂવ કન્સોલિડેશન ઝોનમાં ફરી પાછું જશે. અધરવાઇઝ ઉપરના જે લેવલ્સ આપણે આપેલા છે 5.5થી 5.85 એ લેવલમાં આપણને 30 યર યીલ્ડ આવા જોવા મળી શકે અને મે બી એના કારણે માર્કેટ્સમાં થોડી વોલેટિલિટી મોટા લેવલ્સની પણ જોવા મળી શકે. જો ક્રૂડની વાત કરીએ તો લાસ્ટ વીક આપણે જે એક્ઝેક્ટ આપેલું હતું લેવલ લાસ્ટ વીકે જ્યાં ક્લોઝ હતું ત્યાં જ આપણને એક 50%નો ફોલ જે હતો આખા ઉપરના 120ના ભાવથી લઈને નીચેમાં 68 સુધીનો એનું રિટ્રેસમેન્ટ લેવલ હતું 50% અને એક્ઝેક્ટ ત્યાંથી જ આપણને મંડેનો ફોલ જોવા મળ્યો. બટ ઉપરમાં જ્યાં સુધી આપણને 94 લેવલ્સ ક્રોસ નથી થતું ત્યાં સુધી મે બી આપણને ક્રૂડમાં સાઇડવેઝ ટુ ડાઉન સાઇડ જોવા મળી શકે. નેક્સ્ટ વીક યુએસની અંદર એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ડેટા છે જે મંથલી એવરી મંથના ફર્સ્ટ ફ્રાઇડેના આવે છે. યુએસ નોન ફાર્મ પેરોલ આઈ થિંક એક બહુ ક્રુશિયલ ડેટા છે જેના બેઝ ઉપર ફેડ ડિસિઝન્સ લે છે આગળના ઇન્ટરેસ્ટ રેટ રિલેટેડના. હવે વાત કરીએ ઇન્ડિયન માર્કેટ્સ. અગાઉ પણ આપણને કીધેલું હતું કે બેસિકલી માર્કેટની અંદર હવે પોઝિટિવ મુવમેન્ટ વધારે જોવા મળી શકે એમ છે. ક્રૂડનું જે કુલડાઉન છે ઓવરઓલ 93ની નીચે રહેશે ત્યાં સુધી પોસિબલ છે ઇન્ડિયન માર્કેટ્સમાં એને સ્લો અને સ્ટેડી પોઝિટિવ અપ્રોચ જોવા મળી શકે એમ છે અને એના જ કારણે લાસ્ટ વીકમાં આપણને એક બમ્પર રેલી નિફ્ટીમાં જોવા મળી અરાઉન્ડ 600 પોઈન્ટ પ્લસની અને 2.60% જેટલો રાઇઝ જોવા મળ્યો નિફ્ટીની અંદર, જે એક બહુ જ સ્ટ્રોંગ અપમૂવ છે. બટ સ્ટીલ હજી જો નિફ્ટીને રેન્જમાં જો જોઈએ તો ઉપરમાં આપણને 24,600ની આજુબાજુ જે 200 દિવસની મૂવિંગ એવરેજ છે એક બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે અને લાસ્ટ 3થી 4 વખત ત્યાંથી રિટર્ન થયેલું છે. એટલે એની ઉપરનું બ્રેકઆઉટ જે દિવસે મળશે એ વીકેન્ડમાં જો ક્લોઝિંગ ટોપ પર રહેશે કે જે કે બેસિકલી ઇન ધ સેન્સ ફ્રાઇડેનું ક્લોઝિંગ એ હાઈ ઓફ ધ વીક હશે તો એક સ્ટ્રોંગ અપમૂવ જોવા મળશે એના પછીના વીક્સમાં પણ. સો ત્યાં સુધી વેટ એન્ડ વોચ અપ્રોચ છે બટ મોમેન્ટમ ચાલુ થઈ ગયું છે અને ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ઓલ્સો ઇઝ દેટ કે એફઆઈઆઈએ લાસ્ટ વીકની અંદર અરાઉન્ડ 7,300 કરોડનું બાઇંગ પણ કર્યું છે જે એક એગ્રેસિવ બાઇંગ માટે એ લોકો ફેમસ છે. હિસ્ટોરિકલી એવું જોવા મળ્યું છે કે જ્યારે એફઆઈઆઈ બાઇંગ કરે છે ત્યારે એ લોકો એગ્રેસિવ બાય કરે છે અને એના કારણે આપણને અપસાઇડ મુવમેન્ટ પણ માર્કેટમાં સારી જોવા મળે છે અને જ્યારે એ લોકો સેલિંગ કરે છે ત્યારે માર્કેટમાં ડાઉનસાઇડ મુવમેન્ટ પણ સ્ટ્રોંગલી જોવા મળે છે. અત્યારનો પોઝિટિવ પાર્ટ એટલો છે કે ભાઈ એફઆઈ એઝ આ રી એન્ટર્ડ ધ ઇન્ડિયન માર્કેટ્સ લાસ્ટ વીકથી અને જો આ ફોલોઅપ રહેશે તો પોસિબલ છે કે આપણને નિફ્ટીમાં એક મોટું બ્રેકઆઉટ જોવા મળી શકે એમ છે. જો લાસ્ટ વીકમાં વાત કરીએ તો જે રિઝલ્ટ્સ આવ્યા હતા એમાં ખાસ કરીને ફાઇનાન્સ સેક્ટર્સના રિઝલ્ટ્સ બહુ સારા આવ્યા છે. બજાજ ફાઇનાન્સ, બજાજ ફિન્સર્વના રિઝલ્ટ્સ બહુ સારા આવ્યા હતા જેના કારણે આપણને બજાજ ફાઇનાન્સમાં 12%, ફિન્સર્વમાં 9% જોવા મળેલા અપસાઇડની મુવમેન્ટ વીકલી ક્લોઝિંગ અને એની સાથે ચોલા ફાઇનાન્સ પણ આપણને 7% અને જીઓ ફાઇનાન્સમાં પણ આપણને અરાઉન્ડ 9%ની રેલી જોવા મળી હતી. સો બેન્કિંગ એન્ડ ફાઇનાન્સ સેક્ટરની અંદર પોઝિટિવ મુવમેન્ટ છે પણ ખાસ કરીને ફાઇનાન્સની અંદર વધારે સારી રહી છે. જો સેક્ટરલ વાત કરીએ તો આપણે લાસ્ટ ટાઈમ પણ જણાવેલું હતું કે ભાઈ ઓટો સેક્ટરની અંદર બાઇંગ એગ્રેસિવ થઈ રહ્યું છે અને જો ઓવરઓલ જો જોઈએ તો નિફ્ટીની અંદર હવે ઓટો સેક્ટર, ફાર્મા સેક્ટર ઓલરેડી અપસાઇડ થઈ ગયું છે.
આઈટી સેક્ટર જે બહુ જ ડલ હતું એ લાસ્ટ વીકમાં આપણને એક એગ્રેસિવ બાઇંગ જોવા મળ્યું એની અંદર, અને મોસ્ટ ઓફ ધ આઈટી સ્ટોક્સ રેલીડ બહુ સારા. આઈટી ઇન્ડેક્સની પણ જો વાત કરીએ તો નીચેના લેવલથી સારું એવું અપમૂવ આવી ગયું છે. સો વન્સ અગેન એક સેક્ટર એડ થતા જાય છે જે પોઝિટિવ સાઇડ જઈ શકવા માટે, જે આપણને નિફ્ટીને હજી પણ ઊંચા લેવલ્સ પર લઈ જઈ શકે. જે સેક્ટર્સનું એડ ઓન થઈ રહ્યું છે એક પછી એક તેજી ના માર્કેટ માટે, તો નિફ્ટી ડેફિનેટલી અપસાઇડ મોમેન્ટમ જાળવી રાખશે. હું પ્રિફર કરું છું કે ઇન્વેસ્ટર્સે હવે ઇન્ડિયન માર્કેટ્સ ઉપર થોડું વધારે ધ્યાન આપવાનું ચાલુ કરી દેવું જોઈએ, બિકોઝ આ માર્કેટ ઓલરેડી છેલ્લા 2 વર્ષથી સાઇડવેઝ ઝોનમાં છે. અત્યારે જે એરિયા પર છે એ એક્ઝેક્ટ હાયર અને લોઅર રેન્જની વચ્ચે છે. સો ઉપર સાઈડમાં આપણને 26,400ની મૂવમેન્ટ આવી શકે છે યર એન્ડ સુધીમાં, બિકોઝ ફંડામેન્ટલ્સ હજી સ્ટ્રોંગ છે. અને જે પ્રમાણેનું વેલ્યુએશન્સ બીજા બધા માર્કેટમાં લાસ્ટ 6 મહિનામાં આવી ગયું અને ત્યાંથી થોડો ફોલ જોવા મળ્યો છે, તો ત્યાં પ્રોફિટ બુકિંગ થયેલું છે, એટલે મે બી પોસિબલ છે હવે ઇન્ડિયા થોડું લાઇમલાઇટમાં આવે એફઆઈઆઈ માટે, કે જે આપણને સસ્તું થોડું મળી રહ્યું છે કમ્પેર ટુ ધી અધર ઇમર્જિંગ કન્ટ્રીઝ. સો પોસિબલ છે કે આ નેક્સ્ટ 4 થી 5 મહિનામાં આપણને નિફ્ટી 50 ઇન્ડેક્સની અંદર એક પોઝિટિવ અપસાઇડની રેલી જોવા મળી શકે. બહુ મોટી તેજીની એક્સપેક્ટેશન નથી, પણ એટલીસ્ટ 26,400ની પણ જો રેલી આવે તો એ ઓવરઓલ ઘણા સ્ટોક્સની અંદર આપણને બહુ મોટો આલ્ફા જનરેટ કરી આપશે. સો હવે યુએસ માર્કેટ્સ અને ઇન્ડિયન માર્કેટ્સ આઈ થિંક બંનેની અંદર આપણને એક પોઝિટિવ મુવમેન્ટ જોવા મળશે, તો આલ્ફા સારો એવો ક્રિએટ થશે. આ સાથે આ વીકનું સિરીઝ કમ્પ્લીટ થાય છે. હેપી ઇન્વેસ્ટિંગ. બાય.